કેમ છો મિત્રો? આજે આપણે આ વિડીયોમાં નાના બાળકો માટે ખૂબ જ સરસ એવું એજ્યુકેશનલ પ્રોડક્ટનું અનબોક્સિંગ કરીશું. આ એજ્યુકેશનલ પ્રોડક્ટ નાના બાળકોને ભણવા માટે ખૂબ જ ઉપયોગી છે. જો તમારે આ પ્રોડક્ટની ઓનલાઈન શોપિંગ કરવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તેમાંથી તમે પરચેસ કરી શકો છો. આ એજ્યુકેશનલ અમે ફ્લિપકાર્ટ તરફથી આવેલ છે અને અત્યારે ખૂબ જ સરસ એવી ઓફરમાં પણ આવે છે. સાવ સિમ્પલ, હાવ ચીપેસ્ટ પ્રાઇસમાં મળે છે અને ખૂબ જ સરસ એવી નાના બાળકો માટેની ભણતર માટેની જરૂરી પ્રોડક્ટ છે. તો ચાલો આપણે તેનું અનબોક્સિંગ કરીએ.